વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ફરાળી લોટ। એના માટે આપણે અહીંયા 1 કપ આપણે રાજગરાનો લોટ લીધેલો છે, એનો અડધો કપ આપણે મોરૈયો એટલે કે સાંબો લીધેલો છે, એનો અડધો આપણે અહીંયા સાબુદાણા લીધેલા છે અને એનો અડધો આપણે અહીંયા સિંગોડાનો લોટ લીધેલો છે। તો આપણે મેજરમેન્ટ પ્રમાણે આ જ મેજરમેન્ટ એટલે કે માપ આ રીતનું જોવું જોઈએ। આપણે 1 મોટો કપ ભરીને રાજગરાનો લોટ લીધો છે, તો એના અડધા ભાગનો આપણે સાંબો લીધો છે અને સાંબાના અડધા ભાગનો આપણે અહીંયા સાબુદાણા લીધેલા છે અને સાબુદાણાના અડધા ભાગનો અહીંયા સિંગોડાનો લોટ લીધેલો છે। તો ચાલો આપણે આ બનાવવાની શરૂઆત કરશું। અને આ પહેલાં આપણે સાંબાને આપણે મિક્સર જારની અંદર દળી લઈશું, સાંબાને અને સાબુદાણાને પીસાતા થોડી વાર લાગે છે અને સાંબો તો વ્યવસ્થિત પીસાઈ જ જાય છે, અથવા તો આપણે ઘંટીની અંદર દળીને પણ બનાવી શકીએ। આ લોટમાંથી ગમે તે ફરાળી આઈટમ આપણે બનાવી શકીએ, રોટલી, ભાખરી, પરોઠા, સમોસા, ભજીયા, ગમે તે આપણે આમાંથી બનાવી શકીએ। તો પહેલાં આપણે 2 નંબરનું મિક્સર જાર લઈશું, એટલે કે જે ધાણાને બધું દળતા હોય એ જાર લઈશું। એની અંદર આપણે સાંબો એટલે કે મોરૈયો ઉમેરી અને આપણે એકદમ સરસ દળી લઈશું એને। અહીંયા આપણો સાંબો દળાઈ ગયો છે અને એક હવાલો લઈ અને આપણે ચાયણા વડે ચાળી લઈશું। આમાં જે મોટો મોટો ભાગ રહી ગયો એ પાછો આપણે દળી લઈશું। એ જ જારની અંદર આપણે સાબુદાણા પણ સરસ દળી લઈશું। અહીંયા આપણે સાબુદાણા સરસ પીસાઈ ગયા છે અને એ પણ આપણે જોઈ લઈશું, એકદમ સરસ પીસાઈ ગયા છે। અને જો અહીંયા એકદમ મસ્ત એવા આપણા સાબુદાણા પીસાઈ ગયા છે અને આ ચારણીની અંદર આપણે ચાળી લઈશું। અને આ ચાળણીમાં થોડું મોટું છે અને મારી પાસે ઓલો મેંદાનો હવાલો નથી, એટલે આ નાની ચારણી છે એની અંદર નાખી અને હું આ સરસ ચાળી લઈશ। આવી રીતે આંગળી આમ ફેરવતા જાશું એટલે આપણો લોટ અંદર ચરાતો જશે અને જે જાડો ભાગ હોય એ ઉપર રહી જાય છે। આવી જ રીતે આપણે બધો લોટ ચાળી લેવાનો છે। અને હવે અહીંયા આપણે જે રાજગરાના લોટનો જે કપ લીધેલો 1 કપ એ અહીંયા આપણે ઉમેરી દઈશું। આની જગ્યાએ આખો રાજગરો લઈને તમે દળીને પણ બનાવી શકો। આ છે આપણે સિંગોડાનો લોટ, એ પણ આમાં મિક્સ કરી દઈશું। અને જે લોટ આપણે 2 બનાવ્યા, આપણે જે 2 લોટ દળ્યા છે અહીંયા સાંબો અને સાબુદાણા, એ આની અંદર મિક્સ કરી અને ફરી એકવાર આપણે ચાળી લેશું, એટલે બધું એકદમ સરસ એકસાથે મિક્સ થઈ જશે। ફરીવાર પાછું બધું એકસાથે આપણે ચાળી લેશું એટલે આપણો લોટ એકદમ સરસ મિક્સ થઈ જશે। તો અહીંયા તૈયાર છે રોટલી, ભાખરી, પૂરી, સમોસા કે ભજીયાનો લોટ બાઉલની અંદર આપણે કાઢી લેશું। તો અહીંયા તૈયાર છે આપણો ફરાળી લોટ। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી। તો આવજો।